ગુજરાતમાં નરેન્દ્ર મોદી જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી ભાજપનું એક ધાર્યું શાસન ચાલી રહ્યું છે. ભલે 2017 વિધાનસભામાં કોંગ્રેસને 80 બેઠકો મળી હોય, પરંતુ ભાજપે પોતાની નીતિઓ દ્વારા કોંગ્રેસના 12 વધારે ઉમેદવારોને પોતાની તરફ કરી લીધા હતા અને તેમાંથી મોટાભાગના પક્ષપલટુઓને પ્રજાએ ઘરે બેસાડી દીધા છે. આજે પણ એ જ પ્રકારનું ચિત્ર જોવા મળ્યું અને અલ્પેશ ઠાકોર અને ધવલસિંહ ઝાલાને હારનો સામનો કરવો પડ્યો છે. પરંતુ મહત્વની વાત એ છે કે થરાદ બેઠક જે ભાજપનો ગઢ માનવામાં આવી રહી હતી તેના પર 34 વર્ષના યુવા નેતા ગુલાબસિંહ રાજપૂતે ભાજપના પીઢ નેતા જીવરાજ પટેલને હરાવ્યા છે. ત્યારે આવું શક્ય કેવી રીતે બન્યું તેના પર નજર કરીએ તો ગુલાબસિંહને જીતાડવા યુવા કોંગ્રેસના નેતાઓએ જીવ રેડી દીધો હતો. સોશિયલ મીડિયા હોય કે અન્ય પ્લેટફોર્મ, તમામ મોરચે આપી ટક્કર. બુથ લેવલનું કામ કરનારી ભાજપને યુવા કોંગ્રેસે હંફાવી દીધી. સોશિયલ મીડિયામાં જબરદસ્ત પ્રચાર કરતા દેખાયા. સોશિયલ મીડિયામાં આઈજી બ્રિગેડ કી જય હો નું કેમ્પેન ચલાવ્યું. ઇન્દ્ર વિજયસિંહ ગોહિલના ઉમેદવાર હોવાની છાપ સાથે ઉતર્યા મેદાને. તમામ જ્ઞાતિના ઉમેદવારોએ ઘરે ઘરે જઈને જોરદાર પ્રચાર કર્યો. દ્રશ્યમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ગુલાબસિંહ યુવાન કાર્યકરો સાથે થરાદના બજારમાં મત માગવા નીકળ્યા છે. ગુલાબસિંહે સોશિયલ મીડિયામાં સૂત્ર આપ્યું હતું કે કમળ પર ગુલાબ પડેગા ભારી, આ સૂત્ર સાર્થક કર્યું છે. ગુલાબસિંહના દાદા પણ વર્ષો પહેલા થરાદના ધારાસભ્ય હતા, પરંતુ બાદમાં પરબત પટેલે થરાદની બેઠક પર પોતાનો કબજો જમાવ્યો હતો અને પરબત પટેલ ઘણા વખતથી ધારાસભ્ય બન્યા. પરબત પટેલ સાંસદ બનતા પેટા ચૂંટણી યોજાઈ હતી અને તેમના ખાસ ગણાતા અને સહકારી આગેવાન જીવરાજ પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા, પરંતુ તેમને પ્રજાએ સ્વીકાર્યા નહીં અને તેમનો કારમો પરાજય થયો. મહત્વનું છે કે 2017 વિધાનસભાની ચૂંટણીમાં પણ ગુલાબસિંહે ટિકિટ માગી હતી, પરંતુ તેમણે ટિકિટ મળી નહોતી અને આજે તેમણે કોંગ્રેસને ફરીવાર બેઠી કરતો વિજય નોંધાવ્યો છે. એ થરાદની જનતાએ મારા પર વિશ્વાસ મૂક્યો છે. હું એમને કહું છું કે તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ અને આ પરિવર્તન થરાદથી શરૂ થયું છે અને સમગ્ર ગુજરાતમાં આના રહેલ જશે. હું જે ગામડે ગામડે અને દરેક જગ્યાએ કોંગ્રેસને બહુમતી મળી છે, વર્ષો પછી 2002 પછી આજે કોંગ્રેસ પાર્ટી જીતી રહી છે, તો હું થરાદના દરેક નાગરિકનો, કોંગ્રેસના કાર્યક, બનાસકાંઠાના કોંગ્રેસના કાર્યકર્તાઓનો, ગુજરાતના કાર્યકર, જેને પણ મારા માટે દિવસ રાત મહેનત કરી છે, કોંગ્રેસ પાર્ટી માટે દિવસ રાત મહેનત કરી છે, લોકોએ કોંગ્રેસ ભાજપ મૂકીને વ્યક્તિગત મને જીતાડવા માટે મહેનત કરી છે, હું દરેક લોકોનો આભાર માનું છું. ગુલાબસિંહ રાજપૂતની NSUIના કાર્યકરથી ધારાસભ્ય સુધીની સફર પર નજર કરીએ તો ગુલાબસિંહ 2007માં ગુજરાત યુનિવર્સિટીમાં વેલફેર મેમ્બર બન્યા હતા. બાદમાં તેઓ યુનિવર્સિટી NSUIના કેમ્પસ પ્રમુખ બન્યા હતા. બાદમાં કોંગ્રેસમાં આંતરિક ચૂંટણીથી પ્રમુખ બનવાની ચૂંટણી યોજાઈ હતી અને તેમાં ગુલાબસિંહ રાજપૂત ગુજરાત NSUIના પ્રદેશ પ્રમુખ બન્યા હતા. તેમની રાજકીય કરિયરમાં તેમના પર વિરોધ પ્રદર્શન બદલ કેસ પણ થયા હતા. બાદમાં તેમને મોટી જવાબદારી આપીને કોંગ્રેસમાં પદ મળ્યું હતું. ગુલાબસિંહની નવી ઇનિંગ યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે શરૂ થઈ હતી અને હાલ પેટા ચૂંટણીમાં તેમને થરાદ બેઠક પરથી મોકો મળ્યો અને તેમણે મોકા પર ચોકો મારી દીધો. આ ઉપરાંત ગુલાબસિંહ પોતાના શાંત સ્વભાવના કારણે થરાદની પ્રજાના દિલમાં ઘર કરી ગયા અને જીવરાજ પટેલ વર્ષોથી રાજકારણમાં છે, પરંતુ તેઓ સહકારી ક્ષેત્રમાં હોવાના કારણે તેમની છાપ તોછડા સ્વભાવની હતી, તેનો ફાયદો કોંગ્રેસને મળ્યો છે. આમાં જે યુવક કોંગ્રેસની ટીમે ભાજપના ઉમેદવારને તો હરાવ્યા, પરંતુ કોંગ્રેસના ઉચ્ચ નેતૃત્વને સંદેશ આપ્યો છે કે ગુજરાત કોંગ્રેસની કમાન યુવાન નેતાને આપવામાં આવશે તો તેઓ આગામી વિધાનસભામાં ગુજરાતભરમાં આ રીતે પ્રચાર કરીને ભાજપને ટક્કર આપી શકે છે. બ્યુરો રિપોર્ટ, VTV ન્યૂઝ.